હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલ ફિઝિક્સ ઇન ગુજરાતીમાં આપનું સ્વાગત છે। આજે આપણે 14 માર્ચ 2020ના રોજ લેવાયેલ ગણિતના પેપરનું સોલ્યુશન જોશી। ઓલ્ડ કોર્સ માટેનું ખાસ ધ્યાન રાખો મિત્રો, ઓલ્ડ કોર્સ માટેનું સોલ્યુશન સિરીઝ નંબર 12 ગણિત 12 સાયન્સ। પહેલો પ્રશ્ન આ પ્રમાણે હતો, વિકલ સમીકરણ dy/dx પ્લસ 2 ટાઈમ્સ y/x બરાબર 0, y ઓફ 1 બરાબર 1 નો વિશિષ્ટ ઉકેલ ખાલી જગ્યા મળે, જેમાં જવાબ આવશે વિકલ્પ બી, y બરાબર 1/x²। પ્રશ્ન નંબર 2 જોઈએ, દ્વિતીય કક્ષાના વિકલ સમીકરણના વ્યાપક ઉકેલમાં આવતા સ્વેર અચળોની સંખ્યા ખાલી જગ્યા છે, જેમાં આવશે વિકલ્પ એ 2। પ્રશ્ન નંબર 3, x બાર બરાબર -2 1 -2 ની દિશામાં એકમ સદિશ ખાલી જગ્યા છે, જેમાં આવશે વિકલ્પ બી। એકમ સદિશ એટલે સદિશના છેદમાં સદિશનું મૂલ્ય, અને મૂલ્ય 3 થશે, -2/3 1/3 -2/3। પ્રશ્ન નંબર 4, મોડ x બાર બરાબર મોડ y બાર બરાબર 1, x બાર લંબ y બાર, તો x બાર વત્તા y બાર ખાલી જગ્યા થાય, જવાબ આવશે વિકલ્પ બી। મોડ x બાર વત્તા y બારનો વર્ગના સૂત્રનો ઉપયોગ કરી દાખલો સોલ્વ કરી શકાય। પ્રશ્ન નંબર 5, જો x બાર બરાબર 3 1 0, y બાર બરાબર 2 2 3 અને z બાર બરાબર -1 2 1 અને x બાર લંબ y બાર વત્તા k z બાર હોય, તો k બરાબર ખાલી જગ્યા, બંને સદિશો પરસ્પર લંબ છે એટલે બંનેની ડોટ પ્રોડક્ટ 0 થાય, એનો ઉપયોગ કરી આપણે મેળવી શકીએ k બરાબર 8, વિકલ્પ સી k બરાબર 8। પ્રશ્ન નંબર 6, 3 6 અને -9 અને ખાલી જગ્યાના દિક ગુણોત્તરો સમાન છે, જેનો જવાબ આવશે વિકલ્પ એ -1 -2 અને 3। પ્રશ્ન નંબર 7, -1 2 અને -1 ના i કેરેટ પરના પ્રક્ષેપનું માન ખાલી જગ્યા થાય, જેનો જવાબ આવશે વિકલ્પ એ 1। પ્રશ્ન નંબર 8, 3 4 5 અને 4 5 6 માંથી પસાર થતી દિક કોસાઇન ખાલી જગ્યા થાય, જેનો વિકલ્પ આવશે એ 1/√3 1/√3 1/√3। પ્રશ્ન નંબર 9, x બરાબર k પ્લસ 1, y બરાબર 2k માઇનસ 1, z બરાબર 2k પ્લસ 3 અને x માઇનસ 1/2 બરાબર y પ્લસ 1/1 બરાબર z માઇનસ 1/-2 વચ્ચેના ખૂણાનું માપ ખાલી જગ્યા છે, જ્યાં k બિલોંગ્સ ટુ r। આ ચેપ્ટર 7નો 5 નંબરનો MCQ છે, જેમાં જવાબ આવે છે π/2। અહીંયા એક પણ વિકલ્પ આપણને π/2 આપેલો નથી કે એના જેવો જવાબ આપેલો નથી, માટે આ વિકલ્પમાં મે બી તમને ગ્રેસિંગ મળી શકે। પ્રશ્ન નંબર 10, સમતલ 2x - y વત્તા 2z બરાબર 1 અને 4x - 2y વત્તા 4z બરાબર -1 વચ્ચેનું લંબ અંતર ખાલી જગ્યા થાય, જેમાં જવાબ આવશે વિકલ્પ એ 1/6। પ્રશ્ન નંબર 11, ઉગમ બિંદુમાંથી સમતલ પરનો લંબપાદ a, b, c હોય તો સમતલનું સમીકરણ ખાલી જગ્યા થાય, વિકલ્પ ડી ax વત્તા by વત્તા cz બરાબર a² + b² + c²। પ્રશ્ન નંબર 12, જો રેખા x - 4 બરાબર y - 2 બરાબર z - k/2 એ સમતલ 2x - 4y વત્તા z બરાબર 7 માં આવેલી હોય, તો k બરાબર ખાલી જગ્યા, વિકલ્પ સી, જવાબ આવશે 7। પ્રશ્ન નંબર 13, ગણ 5,7 પર સમક્રમી દ્વિક્રિયાઓની સંખ્યા ખાલી જગ્યા છે, વિકલ્પ સી 8। પ્રશ્ન નંબર 14, જો z પર a × b બરાબર a² - b² હોય તો 3 × 2 × 7 બરાબર ખાલી જગ્યા, વિકલ્પ એ -24। પ્રશ્ન નંબર 15, જો g is a function from r to r અને f of x બરાબર x³ g of x બરાબર x⁵ હોય તો f of g of -1 ખાલી જગ્યા થાય, વિકલ્પ ડી, જેનો જવાબ રહેશે -1। ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 16, જો વિધેય f is a function from r to z હોય અને f of x બરાબર પૂર્ણાંક ભાગ વિધેય x હોય, તો એક ખાલી જગ્યા પ્રકારનું વિધેય છે, અનેક એક અને વ્યાપ્ત, વિકલ્પ એ। પ્રશ્ન નંબર 17, ગણ a બરાબર 1 2 3 પરના 1,3 ને સમાવતા સામ્ય સંબંધોની સંખ્યા ખાલી જગ્યા હોય, વિકલ્પ બી, સામ્ય સંબંધોની સંખ્યા 2 મળે। ત્યારબાદ cot inverse tan 7π/4 નું મૂલ્ય ખાલી જગ્યા થાય, વિકલ્પ બી 3π/4। ત્યારબાદ 19મો cos inverse cos -π/3 નું મૂલ્ય ખાલી જગ્યા થાય, વિકલ્પ બી, એનો જવાબ આવશે π/3। વિકલ્પ 20, 4 વખત sin inverse x વત્તા cos inverse x બરાબર π, તો x બરાબર ખાલી જગ્યા, જેનો વિકલ્પ રહેશે ડી 1/2।
21મો પ્રશ્ન સાઇન 3 ટાઈમ્સ સાઇન ઇન્વર્સ 1/5 નું મૂલ્ય ખાલી જગ્યા થાય વિકલ્પ ડી 71/125. 22મો પ્રશ્ન નિશ્ચય આપ્યો સાઇન 40 માઇનસ સાઇન 50 કોસ 40 કોસ 50 જેનો જવાબ આવશે વિકલ્પ બી 1. 3x4 શ્રેણિક એ માટે જો એ ટ્રાન્સપોઝ બી અને બી ટ્રાન્સપોઝ એ વ્યાખ્યાયિત હોય તો બી ખાલી જગ્યા શ્રેણિક છે વિકલ્પ ડી 3x4. પ્રશ્ન નંબર 24માં આપણને એક શ્રેણિક આપેલો શ્રેણિક માટે આપણને A13 એટલે પહેલી હાર ત્રીજો સ્તંભ એટલે કે 1નો સહઅવયવ, A32 ત્રીજી હાર બીજો સ્તંભ એટલે કે -1નો સહઅવયવ ના મૂલ્ય અનુક્રમે ખાલી જગ્યા થાય જેનો વિકલ્પ આવશે સી -2 અને -5. 25મો d/dx ઓફ sin inverse x plus cos inverse x plus pi/2 plus x inverse sin inverse x વત્તા cos inverse x એટલે pi/2 થાય, pi/2 plus pi/2 pi જેનું વિકલન 0 માત્ર x વર્ગનું વિકલન આવશે -1/x વર્ગ. 26મો પ્રશ્ન f of x બરાબર x વર્ગ - x - 6 માટે f of x બરાબર x વર્ગ - x - 6 માટે -2 થી 3 અંતરાલમાં રોલનું પ્રમેય યોજતા અચળાંક c બરાબર ખાલી જગ્યા મળે જેનો વિકલ્પ આવશે સી 1/2. 27મો પ્રશ્ન જો x બરાબર 80² અને y બરાબર 280 હોય તો dx upon dy ખાલી જગ્યા થાય જેનો વિકલ્પ આવશે dt. 28મો પ્રશ્ન જો sin x - y બરાબર x plus y હોય તો dy/dx બરાબર ખાલી જગ્યા મળે વિકલ્પ એ cos x - y - 1 upon 1 plus cos x - y. પ્રશ્ન નંબર 29 જો વિધેય f of x બરાબર 2x વર્ગ plus k plus 1 if x less than 0, x વર્ગ - 2k plus 4x greater than or equal to 0 હોય, x બરાબર 0 આગળ સતત તો k બરાબર ખાલી જગ્યા મળે વિકલ્પ બી 1. સંકલન ઓફ f of x બરાબર log x નું વર્ગમૂળ છેદમાં 2 વત્તા c તો f of x બરાબર ખાલી જગ્યા નીચેના 4 વિકલ્પના વિકલન કરીને તમે ચેક કરી શકો કે કયો એનો જવાબ આવી શકે. આ જવાબ છે એનું વિકલન કરો જે જવાબ આવે એ f of x કહી શકાય. log x નું વર્ગમૂળ છેદમાં 2 નું વિકલન કરતા જવાબ મળશે ડી 1/4x √ log x. 31 √ cot x ના છેદમાં sin square x dx બરાબર ખાલી જગ્યા sin square x ઉપર આવેલો cosec વર્ગ x થઈ જાય, cot નું વિકલન cosec વર્ગ થાય એના ઉપરથી કરી શકાય. cot x બરાબર t ધારતા c -2/3 cot x √ cot x. પ્રશ્ન નંબર 32 જો ઘટના p of a બરાબર 0.35, p of b 0.45 અને p of a of b 0.65 હોય તો p of a oblique b શરતી સંભાવના આપણને પૂછેલી વિકલ્પ ડી 1/3. પ્રશ્ન નંબર 33 વિદ્યાર્થી તરવૈયો ન હોય તેની સંભાવના 4/5 છે. જો 5 વિદ્યાર્થીઓમાંથી 4 વિદ્યાર્થીઓ તરવૈયા હોય તેની સંભાવના કેટલી થાય વિકલ્પ બી 4 × 1/5 4 થાય. 34 દ્વિપદી વિસ્તરણ યાદચ્છિક ચલ x નું મધ્યકનું વિચરણ 4 અને 2 હોય તો p of x બરાબર 1 ખાલી જગ્યા થાય વિકલ્પ ડી 1/32. પ્રશ્ન નંબર 35 એક યાદચ્છિક ચલ x ના મધ્યકના પ્રમાણિત વિચલન અનુક્રમ e of x બરાબર 5 અને સિગ્મા x બરાબર 3 હોય તો e of x વર્ગ બરાબર ખાલી જગ્યા થાય વિકલ્પ સી 34. 36મા પ્રશ્નમાં આપણને હેતુલક્ષી વિધેય આપેલું z બરાબર px વત્તા qy pq ગ્રેટર ધેન 0, 25 અને 0 50 આગળ બંને આગળ મહત્તમ મળે છે તો એકવાર 25 અને 0 50 મૂકીને સરખાવતા આપણને p બરાબર q નો સંબંધ મળશે વિકલ્પ સી p બરાબર q. 37મો પ્રશ્ન સૂર્યખાલજનના પ્રશ્નમાં આલેખ હેતુલક્ષી વિધેયનું ઇષ્ટતમ મૂલ્ય શોધવાનું હોય વિકલ્પ બી એકદમ સરળ પ્રશ્ન. 38મો પ્રશ્ન f is a function from R to R f of x બરાબર x³ - 6x² plus 36x plus 2018 ખાલી જગ્યા અંતરાલમાં ઘટતું વિધેય છે જવાબ આવશે -2,6. 39મો પ્રશ્ન અભિલંબનું સમીકરણ 1,3 બિંદુ અભિલંબનું સમીકરણ વિકલ્પ બી x + y - 4. પ્રશ્ન નંબર 40 વળી પાછું આમાં જ કરવાનું 4 વિકલ્પ છે એનું વિકલન કરો જે જવાબ આવતો હોય e⁻x ના છેદમાં √x 1 + 2x એમાં જવાબ આવે તમારો જવાબ વિકલ્પ ડી 2 √x e⁻x નું વિકલન આ જવાબ આવી જશે. 41 ઇન્ટિગ્રેશન e⁻2x cos x dx બરાબર e⁻2x ના છેદમાં √5 cos x - આલ્ફા પ્લસ c તો આલ્ફા બરાબર ખાલી જગ્યા વિકલ્પ એ tan ઇન્વર્સ 1/2 એનો જવાબ રહેશે. એ જ રીતે 42મા પ્રશ્નમાં f of x બરાબર જવાબ રહેશે એ x વત્તા x² વત્તા x³ વત્તા x⁴ વત્તા x⁵ આવશે સિગ્મા વાળું છે. 43મો પ્રશ્ન sin log x dx બરાબર ખાલી જગ્યા પ્લસ c log x બરાબર t ધારીને દાખલો કરી શકાય વિકલ્પ સી x/2 sin log x - cos log x.
44મો પ્રશ્ન, લિમિટનો સરવાળો -1 સામે મૂકી દો. જવાબ આવશે બી π/12. 45મો પ્રશ્ન, વક્ર y બરાબર sin x એ π થી 2π ની વચ્ચે ઘેરાતું ક્ષેત્રફળ. વિકલ્પ બી. જવાબ એનો આવશે 2. પ્રશ્ન નંબર 46, પરવલય y² બરાબર 4ax એ >0 ના બિલંબ વડે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ. ટેક્સ્ટબુકનો જેમ શીખ્યું. વિકલ્પ બી 8/3s². પ્રશ્ન નંબર 47, રેખા y બરાબર 3 - x તથા x વડે અંતરાલ 0,3 માં ક્લોઝ ઇન્ટરવલ 0,3 માં ઘેરાયેલા પ્રદેશનું ક્ષેત્રફળ કેટલું થાય? વિકલ્પ સી 9/2. પરવલય y બરાબર x² x બરાબર y² વડે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ. વિકલ્પ બી 1/3. 49માં કક્ષા અને પરિમાણની કક્ષા 3, તેથી તેનું પરિમાણ થશે 2, 3,2. 50મા પ્રશ્નમાં સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા થાય. વિકલ્પ ડી y બરાબર 2x - 4. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો. બીજા વધુને વધુ જાણકારી મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલ રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.